हेलो स्टूडेंट, फरी एक वार स्वागत है धोरण दस की अंदर अपना लेक्चरों की अंदर जेनी अंदर आप जोई रहा है रासायनिक प्रक्रियाओ और समीकरणों। विद्यार्थी मित्रों, अपने कुल त्रण सेशन जोई चूक्या छे। ए सेशन दरमियान अलग अलग वस्तु एटले के अलग अलग रीते समीकरण ने सोल्व करता, तेने संतुलित करता, प्रक्रिया ने कई रीते बनावी योग्य रीते, अथवा तो प्रक्रिया की रिक्वायरमेंट शू है एटले के प्रक्रिया की अंदर शू शू जरूर पड़े, प्रक्रिया ने संपूर्ण रीते साची रीते लखवा माटे जेनी अवस्था की बात थती होय, तेनु नाम की बात थती होय, तो बधी ज वस्तु ने डिटेल में आपने जोई छे। चा तो आजना दिवसनो टॉपिक एटले के तेनाथी थोड़ूक आगळ तरफ विचारता एटले के आजनो टॉपिक तैयार थाय छे रासायणिक प्रक्रियाओ ना प्रकार। शुं टॉपिक छे? रासायणिक प्रक्रियाओ ना प्रकार। विद्यार्थी मित्रों, सामान्य रीते अपना आ चेप्टर नी अंदर अपने कुल पांच अलग अलग रीते नी रिएक्शनों प्रक्रियाओ जुवानी छे। तेना नाम नी साथे तमने इंट्रोड्यूस कराऊं तो नंबर वन पर रहेशे संयोगीकरण की प्रक्रिया। नंबर टू पर जाइए तो नंबर एक नंबर बे नंबर की प्रक्रिया एटले के विघटन प्रक्रिया। नंबर त्रण नी वात करिए तो नंबर त्रण पर रहेशे विस्थापन प्रक्रिया। त्यारबाद जो बात करूँ विस्थापन की थोड़ीक आग तो तेनी अंदर ज एक बीजी प्रक्रिया एटले के नंबर चार पर लेस तेने हूँ द्विविस्थापन प्रक्रिया। एवी ज रीते प्रक्रिया नंबर पांच नु नाम भरूँ तो एनी अंदर हूँ बे प्रकार की रिएक्शन लखू छू जे एकबीजा की पूरक प्रक्रियाओ कही शकाय अने ए प्रक्रियाओ एटले के ऑक्सीडेशन प्रक्रिया अने तेना ज भाग बीजा स्वरूपे रिडक्शन प्रक्रिया। ज्यारे पण आ बने समन्वय करती कोई प्रक्रिया होय, मतलब में बने साथे ध्यान में लेने प्रक्रिया नाम करूँ तो ते भी आवशे एक रेडॉक्स प्रक्रिया। आम तमारी पास कुल पांच अलग अलग प्रकार की प्रक्रियाओं प्रकार छे जे अपने धोरण दस ना कॉन्सेप्ट बेज पर आपणे समझवानी छे आज चेप्टर नी अंदर। फरी एक बार नामकरण ने ध्यान में लई तो संयोगीकरण की प्रक्रिया, विघटन, विस्थापन, विस्थापन की साथ एक स्टेप आग तरफ विचारता जाइए तो द्विविस्थापन आवशे, ऑक्सीडेशन, रिडक्शन और रेडॉक्स प्रक्रिया। विद्यार्थी मित्रों, तमारी पासे जे पण आ नाम तैयार थाय छे तेना पर ज आखू चेप्टर बाकी नू फोकस बेज छे। तो आपणे आ प्रक्रियाओने हवे वन बाय वन समझवानी छे अने त्यारबाद आपणे वन बाय वन ध्यानपूर्वक जता जईशुं, प्रक्रियाओने लेता जईशुं अने प्रक्रियाओने कॉन्सेप्टमां लावता रहीशुं। चा तो आजनी पहली प्रक्रिया एटले समझी ज गया हशो तमारा माटे संयोगीकरण की प्रक्रिया। विद्यार्थी मित्रों, संयोगीकरण की प्रक्रिया कदाच तेना इंग्लिश वर्जन जरे बोलवा जाओ तो कदाच तमे एकदम सरलताथी समझी जशो कॉम्बिनेशन प्रक्रिया एटले के रिएक्शन। चा तो कदाच तमे समझी गया छो कि तमारे कॉम्बिनेशन करवानुं छे, मतलब में एक नाना नाना भागों ने जोड़वाना छे। दैट मीन्स के अलग अलग प्रक्रियको एटले हुं एम ज बोलीश के बे के तेथी वधारे प्रक्रियको ज्यारे भेगा थईने कोई एक निपज आपे, संयोगीकरण भेगुं थवुं, कोई एक निपज आपे तो तेवी प्रक्रियाओं ने अपने शुं नाम आप्या छे? रासायनिक प्रक्रिया ने शुं कहीए छे? संयोगीकरण प्रक्रिया, जेने इंग्लिश वर्जन में कहेवा जोईए तो कॉम्बिनेशन रिएक्शन। जो एक डेफिनेशन नी लखवानी वात करूँ तो कही शकाय के ज्यारे बे के तेथी वधारे प्रक्रियको एक बीजा साथे प्रक्रिया करीने एकज निपज आपे एकज
નીપજ આપે તેવી પ્રક્રિયાઓને તેવી પ્રક્રિયાને શું નામ આપ્યું છે આપણે? સંયોગીકરણ પ્રક્રિયા. સંયોગીકરણ પ્રક્રિયા કહેવાય છે. ચા આ જે તેની ડેફિનેશન જે યોગ્ય રીતે આપણે સમજીએ છીએ તે મુજબ જ્યારે પણ બે કે તેથી વધારે પ્રક્રિયકો મિક્સ થાય છે અને એક જ નીપજ બનતી હોય, એક જ જવાબ તરીકે કોઈ ભાગ મળતો હોય તો તેને આપણે નામ આપ્યું છે સંયોગીકરણની પ્રક્રિયા. ચાલો એક સામાન્ય પ્રવૃત્તિ દ્વારા હું આને સમજાવવા માગીશ. પ્રવૃત્તિ શું છે? પ્રવૃત્તિને ખાસ કાળજીપૂર્વક સમજીએ. તમારી પાસે એક બીકર છે, એ બીકરને ખાસ કાળજીપૂર્વક લઈશ. ચાલો આ થઈ ગયું એક આપણું બીકર. આ બીકરની અંદર હું અમુક માત્રામાં પાણી લઈ લઉં છું. આ થઈ ગયું પાણી. શું લીધું મેં? આ પાણી. પાણીની ફોર્મ્યુલા શું આવશે? H2O. ફોર્મ્યુલા પણ તમને આવડતી હોવી જોઈએ. ક્લિયર? ચાલ હવે હું શું કરી રહ્યો છું તો કે હવે ખાસ કાળજીપૂર્વક સમજો કે આ પાણીની અંદર હું નાખી રહ્યો છું કેલ્શિયમ ઓક્સાઇડ. શું નાખું છું? કેલ્શિયમ ઓક્સાઇડ. કેલ્શિયમ ઓક્સાઇડની ફોર્મ્યુલા શું? તો કે કેલ્શિયમનો Ca અને ઓક્સાઇડ માટે O. તો શું તૈયાર થાય? કેલ્શિયમ ઓક્સાઇડ CaO. જ્યારે પણ તમારી પાસે રહેલો CaO આની અંદર જાય છે, જે ગાંગડામય ભાગ હશે અથવા એમ કહી શકાય ને કે રેતીના કણો જેવો વ્હાઇટ પદાર્થ, જેને આપણે સફેદ પાર્ટિકલ્સના સ્વરૂપમાં વિચારી શકીએ છીએ, અને જેવો જ આની અંદર જશે એટલે તેની ફૂટવાની ક્રિયા થશે અથવા એમ કહી શકાય કે તેની અંદર જવાથી પાણી સાથે તે પ્રક્રિયા કરે છે અને પાણી સાથે પ્રક્રિયા કરવાની સાથે તેનું અલગ સ્વરૂપ તૈયાર થાય છે કે જેને કારણે કદાચ આપણે બોલીએ છીએ તે જ મુજબ તેની અંદર ઉત્પન્ન થાય છે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. શું ઉત્પન્ન થયું? કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. ફરી એકવાર બોલું છું, ખાસ કાળજીપૂર્વક સમજો. તમારી પાસે કેલ્શિયમ ઓક્સાઇડ જે પાણી સાથે પ્રક્રિયા કરે છે, પાણીની અંદર જવાની સાથે જ પાણી આખું દૂધ્યું થઈ જાય છે, એટલે એમ કહી શકાય કે વાદળછાયું થઈ જાય છે. અને એ વાદળછાયું વાતાવરણ જેમ આપણે કહેતા હોઈએ અથવા તો જે પણ વાદળાવાય કલર છે એવો કલર અહીંયા તમને જોવા મળશે. અને તેની અંદર ઉત્પન્ન શું થયું હશે? કેલ્શિયમ. કેલ્શિયમ એટલે કે Ca અને હાઇડ્રોક્સાઇડ એટલે કે OH. અને જ્યારે ફોર્મ્યુલા બનાવવા જાય તો કેલ્શિયમ પ્લસ 2 આવે, એટલા માટે 2 અહીંયા મૂકીશ, અને OH જે છે તેનો માઇનસ 1 આવે એટલે કેલ્શિયમનો 1 રહેશે. માટે ફોર્મ્યુલા તૈયાર થઈ CaOH ટ્વાઇસ. તો આ ફોર્મ્યુલા તૈયાર થાય કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડની. ધેટ મીન્સ કે તમારી પાસે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ ઉત્પન્ન થાય છે. તો આ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ જે છે એ બેના કોમ્બિનેશનથી ઉત્પન્ન થયો. મતલબમાં હું પ્રક્રિયા લખવા જાઉં તો પ્રક્રિયા લખીશ કંઈક આ રીતે કે કેલ્શિયમ ઓક્સાઇડ જે સોલિડ ફોર્મની અંદર હતો, જે પ્રક્રિયા કરવા માટે પાણી એટલે કે લિક્વિડ સ્વરૂપની અંદર જાય છે અને કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ ઉત્પન્ન થાય છે. શું ઉત્પન્ન થયું? કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, જે સામાન્ય રીતે એક્વિયસ સ્વરૂપમાં કહેવાય. કયા સ્વરૂપમાં કહેવાય? જલીય અવસ્થામાં કહેવાશે. કયું? જલીય. ચાલો તો આપણે જાણીએ છીએ તે જ મુજબ તમારી પાસે જે પણ વાતાવરણ, સોરી, જે પણ રિએક્શન તૈયાર થઈ એ રિએક્શન મેં તમારી સાપેક્ષ રજૂ કરી. તો એ રિએક્શનને ધ્યાનમાં લઈને કદાચ હું નામ લખવાની બાબતને દર્શાવું તો નામ લખું છું, ખાસ કાળજીપૂર્વક સમજો. જોજો તમારી પાસે રહેલા તત્વો એટલે કે જે પણ સંયોજનો આ લખ્યા છે તેના નામકરણનું આપું છું. તો આ તો કેલ્શિયમ, કેમ કે કદાચ આપણી રિક્વાયરમેન્ટ મુજબ તે લખવું જરૂરી છે, કેલ્શિયમ ઓક્સાઇડ. આને પાણી કહીશું, કદાચ જાણે છે કદાચ લખી શકાય. અને આ છે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. વિદ્યાર્થી મિત્રો, આના બીજા પણ સામાન્ય નામ છે. જે સામાન્ય નામને દર્શાવું તો આનું સામાન્ય નામ એટલે કે કેલ્શિયમ ઓક્સાઇડનું બીજું નામ છે કડી ચૂનો. શું નામ છે? કડી ચૂનો. અથવા તો એમ પણ કહી શકું છું કેલ્શિયમ ઓક્સાઇડને ક્વિક લાઇમ. શું નામ છે? ક્વિક લાઇમ.
तो आम अलग अलग त्रण नाम थया सी ए ओ ना केटला नाम थया त्रण कैल्शियम ऑक्साइड कड़ी चूनो अथवा तो क्विकलाइम कड़ी चूनो नाम शब्द कदाच तमे सांभळ्यो होई शके छे जे कैल्शियम ऑक्साइड ज छे अथवा तेनुं बीजुं नाम छे क्विकलाइम क्विकलाइम नामनो शब्द पण तमारे याद राखो नाना नाना विकल्पमां खाली जग्यामां બોર્ડમાં વારંવાર પૂછાતા સવાલોમાં આ પણ સવાલ આવી ચૂક્યો છે તેવી જ રીતે તમારી પાસે ઉત્પન્ન થયેલો પદાર્થ એટલે કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડના પણ અલગ અલગ નામ છે પહેલું નામ છે લાઇમ વોટર શું નામ આપ્યું મેં લાઇમ વોટર બીજું ફોડેલો ચૂનો શું નામ છે ફોડેલો ચૂનો આનું નામ હતું કડી ચૂનો જ્યારે અહીંયા કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ હોય તો તેનું નામ છે ફોડેલો ચૂનો અથવા તો જે દ્રાવણમય ભાગ તૈયાર થાય છે એ કદાચ જોઈને અથવા તો તેના પરથી પણ આવે છે ચૂનાનું નિતર્યું પાણી શું નામ આપ્યું છે ચૂનાનું નિતર્યું પાણી તો આમ કદાચ તમારી પાસે નામની બાબતને ખાસ કાળજીપૂર્વક કહું ને તો તમારી પાસે નામ જ અગત્યના સાબિત થાય છે જ્યારે આ વસ્તુ તૈયાર થતી હોય ને ત્યારે ખાસ કરીને આના નામ યાદ રાખજો કેમ કે નામવાળા સવાલ વારંવાર પૂછાઈ ગયેલા છે અને ખાસ કરીને જ્યાં કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ ઉત્પન્ન થાય છે ખાસ કરીને કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ જેને આપણે કહીએ છીએ CaOH2 જે દિવાલોને ઢોળવા માટે અથવા તો દિવાલની જે સરફેસ જે હોય છે તેને રક્ષણાત્મક એક કવર ચડવા માટે ઢોળવા માટે આપણે તેનો યુઝ કરીએ છીએ કદાચ તમે ચૂનો લગાવેલી દિવાલ તો જોઈ જશે તો બીજું કંઈ સ્વરૂપ નહીં તે સ્વરૂપ એટલે કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ જ છે ક્લિયર સમજ પડી ગઈ પરંતુ અવલોકનની બાબત મેં જે દર્શાવી નથી આ વસ્તુ પ્રક્રિયાને ધ્યાનમાં લઈને વાત કરી તો પ્રક્રિયાને ધ્યાનમાં લઈને એક નાની એવી બાબત જે લાસ્ટ લેક્ચરોમાં પણ આપણે ડિસ્કસ કરેલી છે તો એ કંઈક એવી હતી કે જ્યારે પણ તમારી પાસે પદાર્થ એટલે કે કેલ્શિયમ ઓક્સાઇડ જેવું જ પાણીમાં જાય છે પ્રક્રિયા થાય છે ફૂટવાની ક્રિયા થાય એમ કહી શકાય કે કેલ્શિયમ ઓક્સાઇડનું ફૂટવું જેને આપણે કહી શકીએ છીએ કે નિપજનું બનવું અને બને છે શું ફોડેલો ચૂનો લાઇમ વોટર અથવા તો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ અથવા તો ચૂનાનું નિતર્યું પાણી એ બધી વસ્તુ અથવા એમ કહી શકાય કે CaOH2 અહીંયા ઉત્પન્ન થાય છે ને ઉત્પન્ન થવાની સાથે તે પાત્ર ગરમ થઈ જાય છે આ જે બીકર છે ને તે થોડાક વધતા પ્રમાણમાં એ તાપમાન ઉત્પન્ન કરતો હોય તેવું આપણે સમજ પડે છે ધેટ મીન્સ એવું કહેવા માગું છું કે તાપમાનનો વધારો એટલે કે અહીંયા ઉષ્મા ઉત્પન્ન થાય છે તો જવાબ તરીકે મને સાથે સાથે ઉષ્મા પણ મળે છે એનું પ્રક્રિયામાં લખી શકું છું આવી રીતે તો આખી પ્રક્રિયા કઈ રીતે બની CaO સોલિડ ફોર્મની અંદર છે H2O લિક્વિડ સ્વરૂપની અંદર છે CaOH2 જલી એટલે કે એક્યુની અંદર છે જ્યારે આ ઉષ્મા પણ ઉત્પન્ન થાય છે એટલે પ્રક્રિયાના સ્વરૂપમાં દર્શાવી દઉં છું સામાન્ય બાબત ત્યારે પણ વાત કરીશ ત્યારે ઉષ્મા જે છે એ ઉત્પન્ન થવાનો જે કોન્સેપ્ટ છે તે ખાસ અગત્યનો છે પરંતુ એ પહેલાં હું આ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડની વાત કહેવા માગું છું જે નાના નાના સવાલની અંદર અથવા તો 3 માર્કના અલગ અલગ સવાલની અંદર અલગ અલગ સવાલ કઈ રીતે છે કે આઈ થિંક સો કે આપણે ડિસ્કસ કરીશું બધી જ વસ્તુને પરંતુ આ વસ્તુ ફોકસ બેઝ પર જ્યારે લેવામાં આવે છે એટલે કે કેલ્શિયમ કાર્બોનેટ અથવા તો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ અથવા તો કેલ્શિયમ ઓક્સાઇડનો અલગ અલગ સવાલ પૂછાય છે તો તમારી પાસે જ્યારે પણ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ હોય ને તો એ હાઇડ્રોક્સાઇડનું કામ શું છે દિવાલને ઢોળવા માટે વપરાય ઓકે તો દિવાલોને ઢોળવા માટે કોનો ઉપયોગ થાય છે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનો હવે જ્યારે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ દિવાલ પર લાગી જાય છે એટલે તેની સાથે પ્રક્રિયા થાય છે વાતાવરણના કાર્બન ડાયોક્સાઇડની કોની પ્રક્રિયા થાય છે વાતાવરણના કાર્બન ડાયોક્સાઇડની CO2 કાર્બન ડાયોક્સાઇડની એટલે શું થશે કે આ બંને વચ્ચે પ્રક્રિયા થઈને જ્યારે આપણે જાણીએ છીએ કે તમારી પાસે જે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ છે તે એક્વિયસ માધ્યમમાં છે જે વાતાવરણના ગેસિયસ પાર્ટિકલ્સ અથવા તો કાર્બન ડાયોક્સાઇડવાળો ભાગ છે એ પ્રક્રિયા કરે છે અને તેમાંથી સરળતાથી CaCO3 બનાવે છે શું બનાવે છે CaCO3 CaCO3 એટલે શું તો કે સી એટલે કે કેલ્શિયમ CO3 એટલે કાર્બોનેટ તો એનું નામ શું તૈયાર થશે કેલ્શિયમ કાર્બોનેટ સાથે સાથે અહીંયા ઉત્પન્ન થાય છે
વધતા પ્રમાણમાં પાણી એટલે કે એચ ટુ ઓ જે સામાન્ય રીતે આ સોલિડ ફોર્મની અંદર છે, આ લિક્વિડ ફોર્મની અંદર છે. એનું નામ તો આપણે જાણીએ જ છે, લખી દઈએ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. ક્લિયર? તો કદાચ આપણે જાણીએ છીએ તે મુજબ તમારી પાસે એક આખું સમીકરણ તૈયાર થયું કે જ્યારે પણ તમે કેલ્શિયમ ઓક્સાઇડને પાણીમાં નાખો છો તો એક ચોક્કસ પ્રકારનું દ્રાવણ બને છે જેને કહેવામાં આવે છે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. અને જ્યારે પણ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનો ઉપયોગ કરવો છે એટલે કે દિવાલ ઢોળવા માટેની ક્રિયામાં આપણે ઉપયોગ કરીએ છીએ, તો એ ઉપયોગ થવાની સાથે કાર્બન ડાયોક્સાઇડ વાયુ જે વાતાવરણમાં રહેલો છે તે તેની સાથે પ્રક્રિયા કરી લે છે અને આ જે ભાગ છે તે બની જાય છે અથવા તો રૂપાંતર પામે છે કેલ્શિયમ કાર્બોનેટની અંદર. એટલે કેલ્શિયમ કાર્બોનેટ પ્લસ પાણીના પાર્ટિકલ્સ સાથે દૂર થઈ જાય છે. એટલે અમુક સમય પછી તમે કદાચ બધાએ અવલોકન તો કર્યું જ હશે કે જે ચૂનામય ભાગ છે અથવા તો જે ચૂનાની સપાટી જે છે એ તેનું સ્વરૂપ બદલી નાખે છે. એ બદલાયેલું સ્વરૂપ બીજું કંઈ નથી, તે છે કેલ્શિયમ કાર્બોનેટ. શું છે? કેલ્શિયમ કાર્બોનેટ. તો કદાચ આ વસ્તુ કદાચ તમને નાના નાના સવાલની અંદર પૂછાતી જ વસ્તુ છે જે ખાસ બંને સમીકરણને કાળજીપૂર્વક સાચવવા અને સાથે રાખીને સમજવા. સાથે સાથે વાત કરવા હું જતો હતો તે જ મુજબ ઉષ્મા, તો એના પરથી બે અલગ અલગ સમીકરણોના નામ, જેમ કે બે અલગ અલગ પ્રકારની પ્રક્રિયાઓ વિશે હું અત્યારે વાત કરવા જાઉં છું. જ્યારે પણ પ્રક્રિયા ઉત્પન્ન થતી હોય ને જ્યારે પ્રક્રિયામાં ઉષ્મા આપણે આપવાની હોય, બે અલગ અલગ કન્ડિશન છે. નંબર વન કન્ડિશન એટલે કે તમારી સાપેક્ષ આપી તે જે પ્રક્રિયામાં ઉષ્મા ઉત્પન્ન થાય છે, અને બીજી કન્ડિશન એટલે જે પ્રક્રિયામાં મારે ઉષ્મા આપવી પડે છે. તો એને ધ્યાનમાં લઈને બે શબ્દ અહીં લખી રહ્યો છું, ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા, અને બીજો શબ્દ લખું છું ઉષ્મા શોષક પ્રક્રિયા. આ બંને પ્રક્રિયામાં ફેર શું છે ખાસ કાળજીપૂર્વક સમજજો. જે પ્રક્રિયા દરમિયાન ઉષ્મા ઉત્પન્ન થતી હોય તો એવી પ્રક્રિયાને ઉષ્મા મુક્ત થાય અથવા હું બોલી શકું છું ઉત્પન્ન થાય. કયો શબ્દ વાપર્યો બીજો મેં? મુક્ત થાય અથવા તો ઉત્પન્ન થાય. તો તેવી પ્રક્રિયાને શું નામ આપ્યું છે આપણે? ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા. પરંતુ એવી પ્રક્રિયા કે જેની અંદર મારે ઉષ્મા બહારથી આપવી પડે એટલે કે ઉષ્માનું શોષણ થાય તેવી પ્રક્રિયાને કહેવામાં આવે છે ઉષ્મા શોષક પ્રક્રિયા. જે પ્રક્રિયામાં ઉષ્મા બહારથી ઉષ્મા આપવી પડે, ટૂંકમાં લખો આપવી પડે, અથવા ઉષ્માનું શોષણ થાય, અથવા શોષણ થાય તેવી પ્રક્રિયાને શું નામ આપ્યું આપણે? ઉષ્મા શોષક પ્રક્રિયા. તો આવી પ્રક્રિયાને આપણે શું કહી શકીશું? ઉષ્મા શોષક કે ઉષ્મા ક્ષેપક. સમજી ગયા? ઉષ્મા ઉત્પન્ન થાય છે, ઉષ્મા ઉત્પન્ન થતી હોય તો આપણે શું કહીશું? ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા. ક્લિયર? તો કદાચ આ વસ્તુ અહીંયા અગત્યની, કેમ કે કદાચ એટલા જ માટે બોલું છું કેમ કે તમને કોઈ વખતે પૂછવામાં આવે કે તમારી પાસે આપેલી પ્રક્રિયા એ આપી દઈશ એટલી નીચેનામાંથી કયા વિકલ્પ માટે યોગ્ય છે, તો ત્યાં તમને એવું આપી દેશે કે સંયોગીકરણની પ્રક્રિયા અને સાથે સાથે આપશે ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા. તો બંને પ્રકારની પ્રક્રિયા કહેવાય. સમજ પડી ગઈ તમને? તો આ પ્રક્રિયા જે આપે છે કેમ કે કદાચ ઉષ્મા ઉત્પન્ન કરે છે એટલા માટે આ પ્રક્રિયા એટલે કે ઉષ્મા ક્ષેપક તો છે જ, પરંતુ સાથે સાથે બે કે તેથી વધારે પ્રક્રિયકોનું એક જ નિપજમાં રૂપાંતર થવાની પ્રક્રિયાને જે આપણે ઓળખીએ છીએ તે તો છે જ સંયોગીકરણની પ્રક્રિયા. ઓકે, તો આ 20 કે તમને આ વસ્તુને સમજાણ પડી જ ગઈ છે અને એ પ્રક્રિયા એટલે કે જાણીએ છીએ તે મુજબ સંયોગીકરણની પ્રક્રિયા. પરંતુ વધુ સરળતાથી સમજવા માટે અમુક એક્ઝામ્પલ તમારી સાપેક્ષ રજૂ કરું છું, ખાસ કાળજીપૂર્વક સમજજો. તમારી પાસે ઉષ્મા શોષકની વાત કરતો હો, ક્ષેપકની વાત કરતો હો, અથવા તો સંયોગીકરણની વાત કરતો હો, તે હું સંયોગીકરણના એક્ઝામ્પલને ધ્યાનમાં લઈને ઉષ્મા ક્ષેપકની વાત કરું છું. તો એવા એક્ઝામ્પલની વાત કરતા અમુક પ્રકારના એક્ઝામ્પલ લઉં છું, ખાસ કાળજીપૂર્વક સમજજો અને જોજો. તમારી પાસે પેલું એક્ઝામ્પલ છે મિથેનનું દહન. હવે કાળજીપૂર્વક બાબત કહું છું,
जो कोईनु दहन क्रिया होय ने तो समझी जवानु के तेनी ऑक्सीजन साथेनी प्रक्रिया छे। केनी साथेनी प्रक्रिया छे? ऑक्सीजन साथेनी प्रक्रिया। मिथेन एटले के सी कार्बन जेने सॉरी मिथेन एटले के सी एच फोर जे कार्बन अने हाइड्रोजनना चार मॉलिक्यूल्स भेगा करीने बनतो संयोजन छे सी एच फोर। जे सामान्य अवस्था प्रमाणे जोवा जोईए तो गैसियस पार्टिकल्स छे। केवो पार्टिकल्स छे? वायुमय भाग छे। चा तेनी प्रक्रिया दहन छे ने तो कोनी साथे थाय? ऑक्सिजन साथे। ऑक्सिजन मळे ने तो ने तो ज ते निपजमां रूपांतर पामे, तो ने तो ज ते सड़गे, तो ने तो ज तेनुं निपज तरफ जवानी क्रिया थाय। तो आज वस्तुने ध्यानमां लईने प्रक्रिया गैसियस अवस्थाना ऑक्सिजनની પ્રક્રિયા થશે અને સરળતાથી તમે જાણો છો તેમ મુજબ કાર્બન ડાયોક્સાઇડ પ્લસ ઉષ્મા ઉત્પન્ન થશે। કાર્બન ડાયોક્સાઇડ કેવા અવસ્થામાં હશે? વાયુમય અવસ્થામાં હશે। મિથેન જે છે એ ગેસિયસ ભાગ છે। જો કોઈ ગેસિયસ પાર્ટિકલ્સનું દહન કરતો હોય તો ઓક્સિજન ત્યાં વપરાતો હોય, સાથે સાથે કાર્બન ડાયોક્સાઇડ ધુવાળામય વાતાવરણની જેમ તૈયાર થતો હોય। ક્લિયર? તો આ જે ભાગ તૈયાર થાય છે એ બીજું કંઈ નહીં પરંતુ મિથેનના દહનની જ વાત છે। ક્લિયર? સમજ પડી ગઈ? ચાલો આગળ, એટલે કે બીજી કોઈ એક્ઝામ્પલની વાત કરું તો હા, કહી શકાય મેં વાત કરી તે મુજબ કોલસાનું દહન, દહન જ પ્રક્રિયા ફરી એકવાર મેં લીધી સરળતા માટે। કાર્બન કોલસો હોય તો કાર્બન જ છે, જે મેં કાર્બન છે તે બીજા ચાર હાઇડ્રોજન જેને આપણે નામ આપ્યું મિથેન, તેવી રીતે ફક્ત કાર્બન છે જે સોલિડ પાર્ટિકલ્સ છે। કોલસો ઘનમય ભાગ છે, સોલિડ છે। તેની પ્રક્રિયા કોની સાથે થાય છે? તો કે ઓક્સિજન સાથે, ગેસિયસ પાર્ટિકલ્સ છે અને નિપજ તરીકે શું મળે છે? કાર્બન ડાયોક્સાઇડ ગેસિયસ અવસ્થાની અંદર પ્લસ ઉષ્મા। તમે બધા જાણો છો કે મિથેન હોય કે કોલસો હોય જ્યારે પણ બર્ન થાય, સળગે છે, દહન થાય છે ત્યારે તે ચોક્કસ પ્રકારની ઊર્જા મુક્ત કરે છે, જે ઊર્જાનો આપણે ઉપયોગ કરીએ છીએ રાંધવા માટે અથવા તો કોઈ ચોક્કસ પ્રકારની પ્રક્રિયાઓને ગરમ કરવા માટે। ઓકે ને? તો એ જ પ્રકારની પ્રક્રિયા છે કે જ્યાં ઉષ્મા ઉત્પન્ન થાય છે જેનો યુઝ આપણે કરીએ છીએ। ઓકે? પરંતુ કદાચ પ્રક્રિયા સંતુલિત છે બંને જુઓ તો જરા। કાર્બનની એક માત્રા, કાર્બન એક જ છે, હાઇડ્રોજન અહીંયા ચાર છે, હાઇડ્રોજન કેટલા છે? ચાર છે, એટલા માટે જ્યારે અહીંયા તમે કાર્બન ડાયોક્સાઇડ લખો છો તો સાથે અહીંયા લખવું પડે ટુ એચ ટુ ઓ, એને સંતુલિત કરવા માટે મારે મૂકવા મળશે અહીંયા ટુ। આખી પ્રક્રિયા કંઈક સંતુલિત આવી રીતે થઈ, સી એચ ફોર પ્લસ ટુ ઓ ટુ ગીવ્સ સી ઓ ટુ પ્લસ એચ ટુ ઓ। એચ ટુ ઓ જે છે તે પણ ગેસિયસ પાર્ટિકલ્સની અંદર જ રૂપાંતર સીધા પામવાના છે, કેમકે બર્ન થવાનું છે, ગરમ થવાનું છે, એટલે ગરમીને કારણે એચ ટુ ઓ સીધા ગેસિયસ પાર્ટિકલ્સમાં તમને મળશે। પણ પ્રક્રિયા સંતુલિત કરીને કંઈક આ રીતે લખી શકાય। અહીંયા જુઓ તો પ્રક્રિયા સંતુલિત છે, કાર્બન એક, કાર્બન એક ઓ ટુ, ઓ ટુ, ક્લિયર છે? કોઈ પ્રકારના હાઇડ્રોજન નથી કે જે તમારે એચ ટુ ઓ એડ કરવા પડે, ઉમેરવા પડે, ક્લિયર? તો આ વાત હતી થોડાક એક્ઝામ્પલની, પરંતુ જ્યારે પણ તમને આવા નાના નાના સવાલ સ્વયંકીકરણની પ્રક્રિયાને ધ્યાનમાં લઈને પૂછવામાં આવે અને તેની અંદર આવતો એક નાનો એવો શબ્દ એટલે કે ઉષ્માક્ષેપકને ધ્યાનમાં લઈને પૂછવામાં આવે તો અહીંયા એક નાનો એવો સવાલ એડ કરતા આજના સેશનના છેલ્લા ભાગ સ્વરૂપે, તો એ સવાલ એવો છે કે શ્વસન એ ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા છે, સમજાવો। ફક્ત સમજાવવાનું નહીં કે તમને એમ કહેશે પ્રક્રિયા આપીને સમજાવો। શું કહેશે? પ્રક્રિયા આપીને સમજાવો। તો તમારી પાસે જે પણ આ ભાગનો સવાલ છે તે બીજો કંઈ નહીં પરંતુ આ જ સ્વરૂપનો અથવા તો સ્વયંકિરણના ભાગ સ્વરૂપે અથવા એમ કહી શકાય કે ઉષ્માક્ષેપકના ભાગ સ્વરૂપે આવતો સવાલ છે। હવે ખાસ કાળજીપૂર્વક સમજજો, તમારી પાસે શ્વસનની ક્રિયા, હવે સ્વધે બહુ આપણે સારી રીતે સમજીએ છીએ કે શ્વસનની જે પણ ક્રિયા છે ને એ શ્વસન ક્રિયા એટલે કદાચ આપણે શ્વાસમાં લેવાની ક્રિયા કે જેમાં ઓક્સિજનની માત્રા જાય છે, નીકળતી વખતે કાર્બન ડાયોક્સાઇડ નીકળી જાય છે, ઓક્સિજનની માત્રા અંદર તરફ ચાલી જાય છે। તો આ જે પ્રક્રિયા જે છે તે પણ કદાચ તમે જાણો છો તે મુજબ બહુ જ અગત્યની પ્રક્રિયા છે, કેમ કે આપણા શરીરમાં કદાચ આપણે જાણીએ છીએ તે મુજબ આપણે બહુ બધા કાર્બોનિક પદાર્થની જરૂર હોય છે, એટલા માટે સારો એવો ખોરાક ખાઈએ છીએ કે જેના દ્વારા આપણા શરીરને કાર્બોનિક ભાગ મળે છે, અને એ કાર્બોનિક ભાગ, એ કાર્બોદિત ભાગ એટલે કે એ કાર્બોદિત પદાર્થના વિઘટનથી
શું થાય છે તેનું વિઘટન થાય છે અને તેના વિઘટનથી તમને મળતો હોય છે તમારા શરીરમાં ઉત્પન્ન થતો એ ગ્લુકોઝ અથવા તો એ શક્તિમય ભાગ એ ગ્લુકોઝ ઉત્પન્ન થાય છે એ ગ્લુકોઝ જે ઉત્પન્ન થાય છે ને એ ગ્લુકોઝ એટલે કે C6H12O6 કદાચ આપણે જાણીએ છીએ બધાની ફોર્મ્યુલા શું કે નામ આપ્યું છે આપણે તેનું ગ્લુકોઝ જે પણ ગ્લુકોઝ છે એ ગ્લુકોઝ સરળતાથી શ્વસન ક્રિયા દરમિયાન રહેલો તે ઓક્સિજન વાયુ પ્રક્રિયા સંતુલિત કરીને જ લખું કેમ કે મને ખબર છે પ્રક્રિયા કઈ રીતે સંતુલિત થવાની પણ તમારે યાદ રાખવી પડશે નો ડાઉટ તો એ 6O2 સાથે પ્રક્રિયા કરે છે અને સરળતાથી ત્યાં નિપજના સ્વરૂપમાં ઉત્પન્ન થતા ભાગ એટલે કે કાર્બન ડાયોક્સાઇડ પ્લસ H2O પ્લસ ઉષ્મા હું અહીંયા એવું સમજાવવા માંગુ છું કે પ્રક્રિયા દરમિયાન એટલે કે કાર્બોદિત પદાર્થના વિઘટનથી આપણે જે ખોરાક ખાધો તેમાં રહેલા કાર્બોનિત પદાર્થનું શરીર શું કરશે વિઘટન કરશે અને એ વિઘટન થવાના કારણે તમને શરીરનો ગ્લુકોઝ મળશે એટલે કે શરીરના અંદર આપણે ગ્લુકોઝ ઉત્પન્ન થયો છે હવે તે ગ્લુકોઝ જે છે તે ગ્લુકોઝ સરળતાથી ઓક્સિજન જે આપણે શ્વસન ક્રિયામાં લીધો છે તે ઓક્સિજનનો ઉપયોગ કરશે અને એ શ્વસન ક્રિયામાં જતા ઓક્સિજનનો ઉપયોગ કરવાની સાથે જ ઉત્પન્ન શું થાય છે કાર્બન ડાયોક્સાઇડ પાણી અને સાથે સાથે ઉષ્મા તો આપણે શ્વસન ક્રિયા કરીએ છીએ તો ઓક્સિજન અંદર જાય છે ઓક્સિજન જેવો અંદર જશે તેવી ક્રિયા ચાલુ થશે તેમાંને કારણે આપણે જાણીએ છીએ મુજબ ઉષ્મા ઉત્પન્ન થાય છે સાથે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી પણ ઉત્પન્ન થાય છે ધેટ મીન્સ કે તમારી પાસે શ્વસન ક્રિયા દરમિયાન ઉષ્માનું ઉત્પન્ન થવું એ દર્શાવે છે કે તે ઉષ્મા મુક્ત કરે છે ઉત્પન્ન થાય છે ધેટ મીન્સ કે ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે માટે કહી શકાય કે શ્વસન પ્રક્રિયા એ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે વિદ્યાર્થી મિત્રો આ વાત હતી આપણા સંયોગીકરણ પ્રક્રિયાની અથવા તમે કહી શકાય કોમ્બિનેશન રિએક્શનની કે જે દર્શાવે છે કે બે કે તેથી વધારે પ્રક્રિયકો ભેગા થવાથી કોઈ નિપજ બને અને એ નિપજ ફક્ત એક જ સ્વરૂપ લાગતું હોય જેમ કે આ પ્રક્રિયા દ્વારા આપણે તેને સમજ્યા અને એ પ્રક્રિયાથી આપણે જે સમજ્યા તે હતી પ્રક્રિયા કોમ્બિનેશન રિએક્શન એટલે કે સંયોગીકરણની પ્રક્રિયા વિદ્યાર્થી મિત્રો આજના લેક્ચરમાં બસ એટલું જ ફરી એકવાર મળીશું પછીની ચાર જે પણ રિએક્શન આપી છે તે રિએક્શનને ધ્યાનમાં લઈને તો આમ તમારી પાસે તૈયાર થતો ભાગ જે છે એ પહેલી રિએક્શન એટલે કે પહેલો પ્રકાર સંયોગીકરણનો હતો જેમાં બાકીના જે પણ ભાગો છે બહુ જ અગત્યના અથવા એમ કહી શકાય કે આગલા જ્યારે પણ ભાગમાં જોતા હોય અથવા તો આગલા જે પણ વિષયોમાં જ્યારે આગળ વધીશું આપણે ત્યારે ધીમે ધીમે આ રસપ્રદ થતું જશે એટલે ખાસ કરીને નાની બાબત અત્યારે કહી જ દઉં છું કે જે પણ નામ છે તેની સાથે રિલેટેડ જેટલા પણ સમીકરણો તમને યાદ રહેતા હોય તે રાખવાની ટ્રાય કરજો કેમ કે કદાચ રિએક્શનની બાબત બહુ હું બોર્ડ ભરીને લખી શકું છું એટલા બધા રિએક્શન તમે બનાવી શકો છો જાતે જ કેમ કે બહુ બધા ધાતુમય ભાગ છે બહુ બધા ઋણમય ભાગ છે એકબીજા સાથે પ્રક્રિયા કરતા જ હોય છે અને એ કરવાથી કદાચ નિપજ બનવાની જ છે તો એ જે પ્રક્રિયાનો આખો બલ્ક તૈયાર થાય છે તે કોઈ પણ ભાગમાં વેચાઈ શકે છે તો એ કોન્સેપ્ટ દ્વારા તમે વસ્તુને અલગ કરી શકો છો અથવા તો તેના નામ દ્વારા તમે અલગ કરી શકો છો તો કદાચ એ જેટલા પણ એક્ઝામ્પલ યાદ રહેવા માગે છે અથવા તો તમે એક્ઝામમાં લખવા માટે પુરવાર થઈ શકો છો તો એ ફક્ત ને ફક્ત તમને કોન્સેપ્ટ સમજાશે ને તો જ સમજ પડશે એટલા માટે જે પણ વસ્તુ ચાલે છે તેના રિવિઝનના ભાગ સ્વરૂપે તમે તમારા શબ્દની સાથે આ જેટલું પણ છે તેને લખી નાખો ઓકે બધું આપણા નેક્સ્ટ લેક્ચરની અંદર જોઈશું ધન્યવાદ